कार्बनिक संयोजनों रासायणिक गुणधर्म हवे जुए कार्बनिक संयोजनों रासायणिक गुणधर्म क्या क्या है। तो पहलो गुणधर्म है दहन, बीजो है ऑक्सीडेशन, तीजो है योगशील प्रक्रिया और चौथो है विस्थापन प्रक्रिया। दहन पहलो रासायणिक गुणधर्म क्यों है? दहन। बीजो रासायणिक गुणधर्म क्यों है? ऑक्सीडेशन। हम तमने ख्याल है ऑक्सीडेशन और रिडक्शन प्रक्रिया, ऑक्सीडेशन और रिडक्शन प्रक्रिया तमें भणेला छो। तीजो और चौथो गुणधर्म है योगशील प्रक्रिया और विस्थापन प्रक्रिया। तो आप दरेक गुणधर्म ने क्रमशः अभ्यास में लेता जासू। तेमा पहलो गुणधर्म है दहनों गुणधर्म। तो दहन शू है? तो कि कोईपण पदार्थ ने हवानी हाजरी में अथवा तो ऑक्सीजननी हाजरी में हवानी हाजरी में गरम करता कार्बन डाइऑक्साइड वायु अने उष्मा ने प्रकाश उत्सर्जित करे छे। उष्मा ने प्रकाश उत्सर्जित करे छे। दहन ए एक एवी प्रक्रिया है कि जेमा पदार्थ ने हवा में अथवा तो ऑक्सिजन की हाजरी में गरम करवामां आवे छे। आ प्रक्रिया में कार्बन तेना बधा ज अपरूपों में कोईपण अपरूप में होय तेमा हवा में दहन पामी कार्बन डाइऑक्साइड साथ उष्मा अने प्रकाश शू करे छे? मुक्त करे छे। एनु उदाहरण छे कार्बन वत्ता ऑक्सिजन। एटले कोईपण पदार्थ ने तमे हवानी हाजरी में गरम करो तो तेमा रहेला कार्बनिक पदार्थों छे ते हवानी हाजरी में, अत्यारे आपणे मात्र कार्बननी चर्चा करवानी छे, केनी चर्चा करवानी छे? कार्बन। तो कार्बन वत्ता ऑक्सिजन गिव्स कार्बन डाइऑक्साइड वत्ता उष्मा ने प्रकाश। मोटा भागना कार्बनिक संयोजनों पण दहन द्वारा वधु मात्रा में उष्मा ने प्रकाश मुक्त करे छे। एटला माटे ज आपणे आ कार्बनिक संयोजनोनो बळतण तरीके उपयोग करीए छीए। आ एक प्रकारनी ऑक्सिडेशन प्रक्रिया छे। कारण तमने ख्याल छे ऑक्सिजननो उमेरो थयो, कार्बनमां ऑक्सिजन शुं थाय छे? उमेराय छे। एटले शुं कई प्रक्रिया थई? ऑक्सिडेशन प्रक्रिया छे। हवे जोईए मिथेनना उदाहरण द्वारा। मिथेन एटले हाइड्रोकार्बननुं पहेलुं संयोजन मिथेन CH4 वायु स्वरूपे छे। तेने ऑक्सिजननी हाजरीमां गरम करवामां आवे। CH4 वत्ता O2 गिव्स CO2 वत्ता H2O CO2 वत्ता H2O वत्ता उष्मा ने प्रकाश। आज रीते मिथेन पछी इथेन प्रोपेन ब्यूटेन आ वायुओने तमे हवानी हाजरीमां गरम करो तो सड़गाओ तो कार्बन डाइऑक्साइड अने पाणी उत्सर्जित थाय छे। आ सिवायनु बीजु उदाहरण छे इथेनॉल C2H5OH तेने पण हवानी हाजरी में गरम करता कार्बन डाइऑक्साइड पाणी प्रकाश अने उष्मा उत्सर्जित थाय छे। आ खास बाळको ध्यान राखजो के अहींया समीकरण लखेला छे, संतुलित कर लखेला छे, तमारे संतुलित करवा जोशे। सामान्य रीते संतृप्त हाइड्रोकार्बन, हवे संतृप्त हाइड्रोकार्बन एटले आल्किन, असंतृप्त हाइड्रोकार्बन एटले आल्किन અને આલ્કાઇન। આ સિવાયના પણ જે હાઇડ્રોકાર્બનને તમે ભણી ગયા છો તેમાં સંતૃપ્ત કોને કહેવાય? તો કે જે હાઇડ્રોકાર્બનમાં માત્ર ને માત્ર સિંગલ બોન્ડ હોય, બધા જ કેવા હોય? એકલ બંધ હોય, તેવા હાઇડ્રોકાર્બનને આપણે શું કહીએ છીએ? સંતૃપ્ત હાઇડ્રોકાર્બન। અને અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન આપણે કોને કહીએ છીએ? કે જેમાં દ્વિબંધ કે ત્રિબંધ આવેલા હોય, તેવા હાઇડ્રોકાર્બનને આપણે કેવા કહીએ છીએ? અસંતૃપ્ત। સંતૃપ્ત હાઇડ્રોકાર્બનના દહન દરમિયાન કાળા ધુમાડા વગરની જ્યોત નિર્માણ પામે છે। તેના ઉદાહરણમાં જોઈએ કપૂર એ સંતૃપ્ત હાઇડ્રોકાર્બનનું ઉદાહરણ છે અને ઇથેનોલ એ પણ કેનું ઉદાહરણ છે? સંતૃપ્ત હાઇડ્રોકાર્બન। જ્યારે અસંતૃપ્ત હાઇડ્રોકાર્બનને દહન કરવામાં આવે ત્યારે ખૂબ જ કાળા ધુમાડાવાળી જ્યોતથી સળગે છે। એનું ઉદાહરણ અહીંયા લીધું છે નેપ્થેલિન, ઉદાહરણ લીધું છે
નેપ્થેલિન. અહીંયા આપણે જે ઉદાહરણ લીધું છે એ ઉદાહરણ નેપ્થેલિનનું લીધું છે. તમારે નેપ્થેલિન તમારી પાસે ન હોય તો કંઈ નહીં, તમારે અસંતૃપ્ત હાઇડ્રોકાર્બનના કાળા ધુમાડાવાળી પીળા રંગની જ્યોત જોવી હોય તો મીણબત્તીને સળગાવશો તો તમને જોવા મળશે કે તેમાં પીળા રંગની જ્યોત છે અને કાળો ધુમાડો ઉત્સર્જિત થાય છે. આ કાળો ધુમાડો ધ્યાનમાં ન આવે તો કોઈ પણ એક ધાતુની ડીશને જ્યોતની ઉપર રાખશો તો એ ડીશ ઉપર કાળા રંગની મેસ બાંધશે, જે દર્શાવે છે કે ભાઈ કાળો ધુમાડો ઉત્સર્જિત થાય છે. આ થઈ દહનની વાત. હવે એની સાથે સાથે દહનની સાથે સાથે આપણે એક પ્રશ્ન ભણવાનો છે કે કોલસો અને પેટ્રોલિયમનું નિર્માણ કેવી રીતે થાય છે. કોલસો અને પેટ્રોલિયમનું નિર્માણ તમે વર્ષોથી આ પ્રશ્ન ભણતા આવો છો, પણ અહીંયા એક દહન સાથે સંકળાયેલી ચર્ચા છે. પ્રશ્નના જવાબમાં કોઈ દહન શબ્દ આવતો નથી, પણ દહન સાથે આ એક સંકળાયેલી ચર્ચા છે. અહીંયા ઓક્સિજનની ગેરહાજરીમાં દહન થાય છે, ઓક્સિજનની ગેરહાજરીમાં દહન થઈ અને કોલસો અને પેટ્રોલિયમનું નિર્માણ થાય. તમને ખબર છે કે લાખો વર્ષો પહેલાં જે પૃથ્વી ઉપર વનસ્પતિ અને પ્રાણીઓ વસતા હતા એ કોઈ આકસ્મિક કારણોસર, ભૂકંપ, જ્વાળામુખી કે અન્ય કોઈ આકસ્મિક કારણોસર જમીનમાં ડટાયા. જમીનમાં ડટાયા બાદ તેના ઉપર જૈવિક ક્રિયાઓ થઈ. આ જૈવિક ક્રિયાઓમાં તો કે પૃથ્વીના પોપડાનું ઊંચું દબાણ, પૃથ્વીના પોપડાનું ઊંચું દબાણ અને અંદર પૃથ્વીના પેટાળની ગરમી, ગરમી એટલે ઓક્સિજનની ગેરહાજરીમાં ત્યાં દહનની પ્રક્રિયા થઈ છે. આવી જ રીતે જળચર વનસ્પતિ અને જળચર પ્રાણીઓ કોઈ આકસ્મિક કારણોને કારણે પૃથ્વીના પેટાળમાં ડટાણા અને ત્યાં પણ આવી જ જૈવિક પ્રક્રિયાઓ થઈ લાખો વર્ષો સુધી. તેના ઉપર જૈવિક પ્રક્રિયાઓ થઈ અને આ જૈવિક પ્રક્રિયાઓને કારણે કોલસો અને પેટ્રોલિયમનું નિર્માણ થયું છે. તો એ પ્રશ્ન જરાક નિરાતે જોઈ લેશો, અહીંયા લખેલો જ છે. પ્રશ્ન કઈ રીતે જવાબ લખવો, તમારી પાસે કદાચને કોલસા અને પેટ્રોલિયમના નિર્માણનો જવાબ હશે એ પણ ચાલશે, આ પણ ચાલશે. દહન પછી હવે આપણે જોઈએ ઓક્સિડેશન. તો ઓક્સિડેશનની તમને ખ્યાલ જ છે, ઓક્સિડેશન એટલે કે કોઈપણ પદાર્થમાં ઓક્સિજનનો ઉમેરો થવો. કોઈપણ પદાર્થમાં ઓક્સિજન ઉમેરાવાની પ્રક્રિયાને આપણે શું કહીએ છીએ, ઓક્સિડેશન પ્રક્રિયા. અને ઓક્સિડેશન પ્રક્રિયા માટે જવાબદાર પદાર્થ જેને આપણે ઓક્સિડેશન કરતા કહીએ છીએ કે જે પદાર્થ છે અન્ય પદાર્થમાં ઓક્સિજન ઉમેરવા માટે સક્ષમ હોય, જે પદાર્થ અન્ય પદાર્થમાં ઓક્સિજન ઉમેરવા માટે સક્ષમ હોય તેવા પદાર્થને આપણે શું કહીએ છીએ, ઓક્સિડેશન કરતા પદાર્થ. અહીંયા આપણે કાર્બનિક સંયોજનોવાળા પ્રકરણમાં ઓક્સિડેશન કરતા તરીકે બે પદાર્થોની ચર્ચા કરવાના છીએ. એક આલ્કલાઇન પોટેશિયમ પરમેંગેનેટ કે એમએનઓ ફોર અને બીજું એસિડિક ડાયક્રોમેટ કે ટુ સીઆર ટુ ઓ સેવન. આ બંને પદાર્થો છે પ્રબળ ઓક્સિડેશન કરતા પદાર્થો છે. હવે એની સાથે આપણે જોઈએ આલ્કોહોલનું ઓક્સિડેશન. આલ્કોહોલનું ઓક્સિડેશન તો તમને ખ્યાલ છે કે આલ્કોહોલ છે કેવો છે, તો કે સંતૃપ્ત હાઇડ્રોકાર્બન છે. કાર્બન સંયોજનોનું દહન કરતાં તેમનું સરળતાથી ઓક્સિડેશન થઈ શકે છે, જે સામાન્ય રીતે પૂર્ણ ઓક્સિડેશન છે. આપણે જોયું કે આગળના પ્રશ્નોમાં આપણે જોયું છે કે દહનની પ્રક્રિયામાં કે આલ્કોહોલ ઇથેનોલનું દહન છે એ સરળતાથી થાય છે. આલ્કોહોલનું ઓક્સિડેશન આલ્કલાઇન પોટેશિયમ પરમેંગેનેટ અથવા તો એસિડિક પોટેશિયમ ડાયક્રોમેટ વડે કરતાં તે કાર્બોક્સિલિક એસિડમાં રૂપાંતર પામે છે. આ તમારે યાદ રાખવાનું છે કે આલ્કોહોલનું ઓક્સિડેશન થાય, આલ્કોહોલનું ઓક્સિડેશન થાય એટલે કેમાં પરિણમે, તો કે કાર્બોક્સિલિક એસિડ સ્વરૂપે રૂપાંતરિત થાય. તેનું ઉદાહરણ છે ઇથેનોલનું આલ્કલાઇન પોટેન્શિયમ પરમેંગેનેટ અને ઉષ્માની હાજરીમાં, કે પછી એસિડિક ડાયક્રોમેટ અને ઉષ્માની હાજરીમાં પ્રક્રિયા કરતાં દહન કરતાં એસિટિક એસિડ CH3COOH બને છે. ઇથેનોલ CH3CO2OH, ઇથેનોલમાંથી શું બને છે, ઇથેનોઇક એસિડ. એવી જ રીતે જો પ્રોપેનોલ લેવામાં આવે CH3CH2CH2OH, પ્રોપેનોલનું આલ્કલાઇન કેમેનો ફોર કે પછી એસિડિક
पोटेशियम डाइक्रोमेट नी हाजरी में उष्मा वड़े ऑक्सीडेशन करवामां आवे तो प्रोपेनोइक एसिड CA3CA2COOH प्रोपेनोइक एसिड में रूपांतर थाय छे। एटले एग्जाम में कदाच ने एवुं पण पूछे कि आल्कोहोलनुं ऑक्सीडेशन थता मळता कार्बनिक संयोजनोनुं नाम अथवा तो क्रियाशील समूहनुं नाम आपो। तो आल्कोहोलनुं ऑक्सीडेशन थाय एटले क्यो क्रियाशील समूह अस्तित्वमां आवे तो के कार्बोक्सिलिक एसिड। रासायणिक गुणधर्म आपणे योगशील प्रक्रिया जोता पहेला एक नवो नानकड़ो प्रश्न भणवानो छे, व्याख्या भणवानी छे। उद्दीपक, तो उद्दीपकने तमे ओळखो छो कि एवो पदार्थ के जे रासायणिक प्रक्रिया में भाग लेतो नथी, एटले के ते प्रक्रिया में जरूर नथी, हाजर होय के ना होय प्रक्रिया थवानी छे, पण तेनी हाजरी मात्र थी एटले जो ते हाजर होय तो प्रक्रिया झड़पी थाय छे। प्रक्रिया शुं थाय छे? झड़पी थाय छे। आवा पदार्थने के जे रासायणिक प्रक्रिया ने झड़पी बनावे छे तेवा पदार्थने शुं कहेवाय छे? उद्दीपक कहेवाय छे। साथे साथे आपणे उत्सेचकनी व्याख्या एक वखत रिपीट कर लईए के जे पदार्थ जैव रासायणिक प्रक्रिया, जो ध्यान राखजो, जैव रासायणिक प्रक्रिया ने झड़पी बनावे तो उत्सेचक, अने खाली रासायणिक प्रक्रिया ने झड़पी बनावे तो उद्दीपक। हवे आपणे भणवानुं छे योगशील प्रक्रिया, योग थवो, योगशील प्रक्रिया। तो के जे रासायणिक प्रक्रिया दरमियान कार्बनिक संयोजनोमां बीजो अणु उमेराय, शुं थाय? बीजो अणु उमेराय, नवुं कार्बनिक संयोजन बने तो ते प्रक्रियाने शुं कहेवाय छे? योगशील प्रक्रिया। केवी प्रक्रिया? योगशील प्रक्रिया। असंतृप्त हाइड्रोकार्बन, आल्किन, आल्केननी वात छे, मां पेलेडियम अथवा तो निकल, एटले उद्दीपक छे નિકલ, પેલેડિયમ, લોખંડ જેવા ઉદ્દીપક છે। અહીંયા આપણે ક્યાં લેવાના છે? પેલેડિયમ અથવા તો નિકલ જેવા ઉદ્દીપકની હાજરીમાં હાઇડ્રોજન ઉમેરાય, સંતૃપ્ત હાઇડ્રોકાર્બન બને છે। અહીંયા આપણે ઉદાહરણ લીધું છે ઇથિનનું, કેનું લીધું છે? ઇથિન, એટલે કે આલ્કિનમાં નિકલ ઉદ્દીપકની હાજરીમાં, નિકલ ઉદ્દીપકની હાજરીમાં હાઇડ્રોજન ઉમેરાય, આલ્કેન નિર્માણ પામે, આલ્કિનમાંથી શું નિર્માણ પામે છે? આલ્કેન। અહીંયા જો ઇથિનમાંથી ઇથેન। હવે આવી જ પ્રક્રિયા આલ્કાઇન માટે થાય, એટલે કે ત્રણ બંધવાળા અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન માટે, ઇથાઇન માટે નિકલ ઉદ્દીપકની હાજરીમાં હાઇડ્રોજન ઉમેરાવાથી શું મળે છે? ઇથેન મળે છે। આ થઈ કઈ પ્રક્રિયા? તો કે યોગશીલ પ્રક્રિયા। તો હવે આ યોગશીલ પ્રક્રિયા ક્યાં કામ આવે? તો કે આ પ્રક્રિયાનો ઉપયોગ સામાન્ય રીતે વનસ્પતિ તેલના હાઇડ્રોજિનેશનમાં થાય છે, અને વનસ્પતિ તેલનું હાઇડ્રોજિનેશન થતાં વનસ્પતિ તેલનું હાઇડ્રોજિનેશન થઈ અને આપણને શું મળે છે? વનસ્પતિ ઘી। વનસ્પતિ તેલ શું ધરાવે છે? તો કે અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન શૃંખલા ધરાવે છે। શું ધરાવે છે? અસંતૃપ્ત કાર્બન શૃંખલા ધરાવે છે। અસંતૃપ્ત અને લાંબી કાર્બન શૃંખલા કોણ ધરાવે છે? વનસ્પતિ તેલ। જ્યારે પ્રાણીજ ચરબી એટલે કે ઘી, પ્રાણીજ ચરબી એટલે કે ઘી છે, એ શું દર્શાવે? તો કે સંતૃપ્ત કાર્બન શૃંખલા ધરાવે છે। કેવી શૃંખલા ધરાવે છે? સંતૃપ્ત કાર્બન શૃંખલા। તેથી વનસ્પતિ તેલ છે શ્વાસ્ય વર્ધક છે, કારણ આપણે જે ચર્ચા કરેલી હતી કે સંતૃપ્ત કાર્બન શૃંખલા હોય તે ઓછી પ્રતિક્રિયાત્મક દર્શાવે, જ્યારે અસંતૃપ્ત છે એ સક્રિય હોય, પ્રતિક્રિયાત્મક દર્શાવે છે। પ્રાણીજ ચરબીમાં અસંતૃપ્ત ફેટી એસિડ હોય છે, જે સ્વાસ્થ્યને નુકસાનકારક છે। ખોરાક રાંધવા માટે અસંતૃપ્ત ફેટી એસિડ ધરાવતા તેલ પસંદ કરવામાં આવે છે, અને ખાસ બાળકો પહેલાંના સમયમાં અમુક પ્રકારના મીઠાઈઓમાં પણ વનસ્પતિ ઘીનો ઉપયોગ થતો। કેનો ઉપયોગ કરતા? વનસ્પતિ ઘી, કારણ કે લોકો સમજતા વનસ્પતિ ઘી છે શરીર માટે નુકસાન કરતા નથી, જ્યારે પ્રાણીજ ચરબી, વનસ્પતિજ ચરબી તેલ છે એ આપણને નુકસાન કરતું નથી, જ્યારે પ્રાણીજ ચરબી છે એ આપણા શરીરમાં ફેટની માત્રા વધારે છે, ચરબીની માત્રાને શું કરે છે? વધારો કરે છે। હવે બીજી પ્રક્રિયા વિસ્થાપન પ્રક્રિયા, વિસ્થાપન
प्रक्रिया। तो अगाउ पण तमे विस्थापननी प्रक्रिया भणीने आव्या छो एटले विस्थापन प्रक्रिया तमारा माटे एकदम सरळ छे, पण ए धातु अने अधातुमां आपणे भणेला हता। हवे अहींया कार्बनिक संयोजनों माटे विस्थापन प्रक्रिया भणवानी छे। तो के कार्बनिक संयोजनोना अणुमां रहेला परमाणु के परमाणुओना समूहनुं अन्य परमाणु के परमाणुना समूह वडे विस्थापन थाय तो ते प्रक्रियाने विस्थापन प्रक्रिया कहेवाय छे। संतृप्त हाइड्रोकार्बन ने तमे ओळखो छो, संतृप्त हाइड्रोकार्बन एटले के एकल बंध धरावता हाइड्रोकार्बन छे, ए प्रतिक्रियात्मक दर्शावता नथी, ते बिन प्रतिक्रियात्मक होय छे। तेमज मोटा भागना प्रक्रियकोनी हाजरीमां पोते केवा होय छे, निष्क्रिय होय छे। केवा होय छे? निष्क्रिय। सूर्यप्रकाशनी हाजरीमां हाइड्रोकार्बन संयोजनोना क्लोरिनेशनमां क्लोरिन परमाणु एक पछी एक हाइड्रोजननું વિસ્થાપન કરે છે, કરી શૃંખલામાં દાખલ થાય છે। આ પ્રકારની પ્રક્રિયાને કઈ કહેવાય છે? ક્લોરિનેશન વિસ્થાપન પ્રક્રિયા કહેવાય છે। ક્લોરિન વડે થયું છે, કેના વડે થયું છે? વિસ્થાપન ક્લોરિન વડે। તેનું ઉદાહરણ છે મિથેન, મિથેન CH4 વત્તા ક્લોરિન CL2। સૂર્યપ્રકાશની હાજરીમાં જો મિથેન અને ક્લોરિન ક્લોરિન વડે ક્લોરિનેશન કરવામાં આવે તો ક્લોરોમિથેન બનશે। શું બનશે? ક્લોરોમિથેન, અને હાઇડ્રોક્લોરિક એસિડ મુક્ત થશે। આવી જ રીતે જો ઇથેન હોય, જો ઇથેન હોય તો ઇથેનની ક્લોરિનની હાજરીમાં ક્લોરિનેશન થતા એટલે કે વિસ્થાપનની પ્રક્રિયા થાય ત્યારે ક્લોરોઇથેન બને। જેમ કાર્બનની લાંબી શૃંખલા હોય, જેમ કાર્બનની લાંબી શૃંખલા હોય તેમ અનેક નિપજોનું નિર્માણ થાય, કારણ કે એક પછી એક પછી એક હાઇડ્રોજનનું ક્લોરિન વડે શું થતું જાય? વિસ્થાપન થતું જાય। ઇથેનની જ આપણે વાત કરીએ કે એક ક્લોરિન દાખલ થાય એટલે ક્લોરોઇથેન, બે ક્લોરિન દાખલ થાય તો 1,2 ડાયક્લોરોઇથેન બને। આવું આપણે અગાઉ 1,2 ડાયક્લોરોઇથેન ભણીને આવ્યા છીએ। જેમ કાર્બનની સંખ્યા વધારે તેમ અનેક સંયોજનો નિર્માણ પામવાની ક્ષમતા છે।